नमस्कार, दूरदर्शन समाचार साथे हूं छु प्रणय मेहता। बुलेटिन की शुरुआत में करी नजर हेडलाइंस पर। भारत जापान बिजनेस फोरम ने संबोधन करता प्रधानमंत्री मोदी कहूं जापानीज हार्डवेयर और भारतीय सॉफ्टवेयर की जुगलबंदी आपशे उत्तम फायदो। विश्व व्यापार में भारत नु रैंकिंग 32 पॉइंट सुधरू होवानो कर्यो दावो। टोक्यो में सम्राट अकिहितो की शुभेच्छा मुलाकात साथ जापान यात्रा प्रारंभ करता प्रधानमंत्री मोदी भारत नो आर्थिक हित उन्नत बने तेवा अनेक करार उपर हस्ताक्षर करशे। जापान मुंबई अमदावाद बुलेट ट्रेन माटे सिद्धाशे नक्कर प्रगति। चलण में रद्द थे 500 और 1000 की नोट बदली आपवानी धंधोकार शुरुआत थता गुजरातभर में जनता ने मिली राहत। कामकाज कलाकों की परवाह कर वगर ग्राहक और देश की सेवा कर रहा है बैंक और पोस्ट कर्मचारी। અને અંતમાં આખા ગુજરાતની બેંકમાંથી નવી કડકડતી નોટનું વિતરણ શરૂ થતા અંધાધૂંધી ફેલાશે તેવી અનેકની દહેશત સાવ ખોટી પડી। ભલે લાઇનમાં ઉભા રહી થાક્યા હોય છતાં પૂરેપૂરા રૂપિયાનું નવું ચલણ હાથોહાથ મળતા સૌ કોઈ હરખાયા। બેંકનો મળી રહ્યા છે પ્રશંસા। समाचार जी विस्तार थी। टोक्यो खाते भारत जापानीज बिजनेस फोरम ने संबोधन करता प्रधानमंत्री नरेंद्र मोदी भारत की अपार मानव मूड़ी उपयोग करवानी वात जापान उद्योग जगत ने कही थी। तेमणे कह्युं हतुं कि जापान हार्डवेयर साथ भारत सॉफ्टवेयर कौशल्य की जुगलबंदी रचाय तो आर्थिक परिणाम उत्तम मिली शके छे। धंधो करवा माटे सगवड़दायी वातावरण उभू करवा माटे पोतानी सरकारे भरेला पगलाओनी रूपरेखा रजू करता प्रधानमंत्रीए कह्युं हतुं के वर्ल्ड इकोनॉमिक फोरम द्वारा अपाता बिजनेस रैंकिंग में 32 पॉइंटनो सुधारो भारते हासिल कर्यो छे। तो अगाउ टोक्यो में सम्राट अकिहितो साथे शुभेच्छा मुलाकात करती प्रधानमंत्री मोदीए तेमनी जापान यात्रा प्रारंभ कर्यो छे। प्रधानमंत्री शिंजो आबे साथे भारतनु आर्थिक हित उन्नत बने तेवी मंत्रणा प्रधानमंत्री मोदी हाथ धरवाना छे। बने देश वच्चे हाथ धरानार वातचीत माटेना विषय में व्यापार मूड़ीरोकाण राष्ट्रीय सलामती इन्फ्रास्ट्रक्चर तथा कौशल्य विकास जेवा क्षेत्र सामेल छे। भारत और जापान वच्चे सामान्य रीते चालता व्यापार नु कद 14.51 बिलियन डॉलर जेटलू छे जेमां 2015-16 दरमियान 6.5% नो घटाडो नोंधायो होवाथी जापान तेनी खरीदी भारत माथी वधारे तेवी भरपूर कोशिश प्रधानमंत्री करवाना छे। जापान में भारत की निकास 4.66 बिलियन डॉलर है जैसे आयात 9.85 बिलियन डॉलर है। अमेरिका राष्ट्रपति बराक ओबामा और तेमना अनुगामी बनवा जा रहे डोनाल्ड ट्रम्प वच्चे मुलाकात योजाई थी जेमा राष्ट्रपति ओबामाए सत्ता हस्तांतरण करने प्रक्रिया में डोनाल्ड ट्रम्प ने भरपूर मदद करने वचन आप। बन्ने नेता वच्चे आश्रे 90 मिनिट चालेली आ मुलाकात में अमेरिका की आर्थिक मोर्चे केटली अग्रता कया क्षेत्र में है तेनी चर्चा थयेली। उपरांत विदेश नीति नो पायो केटकेटली बाबत पर रचायेलो छे तेनी छणावट पोताना अनुगामी साथे बराक ओबामाए करी हती। डोनाल्ड ट्रम्प साथे तेमना पत्नी मेलानिया पण व्हाइट हाउस गया हता जेमने फर्स्ट मिशेल ओबामा साथे वातचीत करी हती। उपराष्ट्रपति तरीके चूंटायेला माइक पेंस पण आ बैठक में हाजर हता। राजधानी दिल्ली में गईकालथी शुरू थयेला आर्थिक संपादकों वार्षिक सम्मेलन में बीजा दिवसे चावीरू प्रवचन माटे माहिती प्रसारण मंत्री वेंकैया नायडू पहोंच्या हता। मोदी सरकार ने आजादी पछीनी सौथी श्रेष्ठ विजन धरावती सरकार तरीके ओळखावता तेमणे सरकारनो आर्थिक एजेंडा रजू कर्यो हतो। देशनी प्रगतिनो विकास नक्शो घड़ीने प्रत्येक मंत्रालय ने रिफॉर्म परफॉर्म एंड ट्रांसफॉर्म एम त्रण शब्दनो मंत्र प्रधानमंत्रीए आप्यो होवानुं तेमणे कह्युं हतुं। चलण में पाची खेंचेली 500 और 1000 की नोट बदली आपवानी धमधोकार शुरुआत गईकाल गुजरातभर में थता लोकोनो जीव जाने हेठो बैठो छे। बैंक खुले एटले लोको तड़ाफड़ी बोलावशे तेवी दहशत खोटी पड़ता बैंक कर्मचारी आलम धन्यवादनी अधिकारी बनी छे। थोड़ी वार भले लाइन में उभा रह्या पण कड़कड़ती नवी नोट हाथ में आता सौ कोई नाहकना गभराट वेठ्यो होवानुं महसूस करता हता। आम पण दिवाळीए नवी नक्कोर नोट लेवा बैंक में धसारो थतो होय छे। बस फर्क एटलो ज के दिवाळीने बदले देवउठी 11 ने नवी नोट मळी छे अने काळा नाणाने निष्क्रिय बनाववामां निमित्त बन्याना संतोष साथे मळी छे। ચલણમાંથી રદ થયેલી 500 અને 1000ની નોટ બદલી આપવાનું કામ ગુજરાતભરમાં બેંકો અને પોસ્ટ ઓફિસોમાં શરૂ થતા લોકો ઉમટ્યા હતા। બેંક અને પોસ્ટ ઓફિસ ખુલતાની સાથે જ જૂની નોટ બદલાવવાની અને જમા કરાવવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી। જોકે ગ્રાહકોને કોઈપણ પ્રકારની અસુવિધા ન પડે એ માટે બેંક દ્વારા ખાસ વ્યવસ્થા કરાઈ છે। બેંકો પાસે પૂરતા પ્રમાણમાં ચલણી નોટો હોવાથી લોકો આસાનીથી નોટો બદલાવી રહ્યા છે। આરબીઆઈના રિજનલ ડાયરેક્ટર જે કે દાસની દેખરેખ હેઠળ સમગ્ર કામગીરી ચાલી રહી છે।
જેનો લાભ દિવ્યાંગો સહિતના સામાન્ય નાગરિકો પણ લઈ રહ્યા છે. हमारे पास सफिशियंट लिक्विडिटी अवेलेबल है हर करेंसी हर डिनोमिनेशन में और प्रेस से नए नोट भी आते रहते हैं. इसलिए हम सबको एश्योरेंस ये देना चाहते हैं कि बिल्कुल भागदौड़ी नहीं करना चाहिए. जरूरत से ज़्यादा नोट विड्रॉ करने के लिए या तो एटीएम से या ब्रांच से करना चाहिए. जैसे यूजुअली बिहेव करते हैं वैसे बिहेव करना चाहिए. राजकोट सहित जामनगर देवभूमि द्वारका नवसारी पालनपुर सिलवासा अने दीव सहित ना तमाम नाना मोटा शहरों अने जिला मथकोए आवेली सरकारी अने सहकारी तेमज खानगी बैंकों में नोटो बदलवा माटे सवारथी ज भारे भीड़ जोवा मळी हती. લોકો એક સાથે રૂપિયા 4000 મેળવીને અન્ય પૈસાને ફોર્મ ભરીને જમા કરાવતા નજરે પડ્યા હતા. વહેલી સવારથી જ લોકો 500 અને 1000ની નોટ જમા કરાવી બદલામાં 2000ની નવી ચલણી નોટ તથા બીજી નાની નોટ મેળવવા ઉમટી પડ્યા હતા. મારું એકાઉન્ટ આ બ્રાન્ચમાં છે એટલે હું 4000 રૂપિયા સુધીની રકમ અહીં એક્સચેન્જ કરાવવા માટે આવ્યો છું. મારા પૈસા મૂકી દીધા શાંતિથી અને સારામાં સારી સેવા લોકો આપેલી છે. બેંક તરફથી કોઈ મુશ્કેલી પડી નથી. આ બેંકના તરફથી ને પૈસા બદલી આપવામાં આવ્યા છે. પૈસા બદલવાની સિસ્ટમ બહુ સારી છે, એકદમ ઈઝી છે. મોદી સાહેબે જે એલાન કર્યો એ બહુ સારો છે અને બે નંબરવાળા જેને ઘરે પૈસા વગર રીતના ભરેલા પડ્યા હતા એ લોકોનો અંત આવવાનો છે. અહીંથી સહકાર મળે છે બેંકમાંથી અને જે પણ થયું છે સારું થયું છે ફ્યુચર માટે. નાગરિકોને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો ન કરવો પડે તે માટે દરેક બેંકોમાં જૂની નોટો બદલવાની પૂરતી વ્યવસ્થા કરાઈ હતી. બેંકોમાં વધુ કેશ કાઉન્ટરો શરૂ કરાયાની સાથોસાથ વધુ કર્મચારીઓ તૈનાત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, રિઝર્વ બેંક તરફથી તમામ બેંકોમાં મોટા પ્રમાણમાં નવી નોટોનો જથ્થો પહોંચાડી દેવાતા બેંકો દ્વારા આસાનીથી લોકોને નોટો બદલી આપવામાં આવી હતી. આ સાથે લોકોને મુશ્કેલી ન પડે તે માટે બેંકો મોડે સુધી કામ કરશે તથા શનિવાર અને રવિવારે પણ બેંકો ખુલ્લી રહેશે. લોકોએ સ્પેસિફિક ફોર્મેટ એનું તૈયાર કર્યું છે, એ ફોર્મેટ ભરી અને એની સાથે એક ફોટો આઈડી જે વોટર કોઈ બી એક આઈડી હોય એ જે સરકાર માન્ય આઈડી હોય એ લગાવી અને આપવામાં આવશે કાઉન્ટર પર, તો અમે એમને બદલી આપીશું. આપકા પૈસા જૈસા હૈ વૈસા હી મિલેગા લેકિન નયે કરન્સી કે ફોર્મ મેં મિલેગા ઓર અગર આપકા ખાતા નહીં હૈ ઉસ તો ઉસકે લિયે ભી હમને સુવિધા કી હુઈ હૈ. આપ બેંક મેં આકે અપના કોઈ ભી ફોટો આઈડી પ્રૂફ દે કે જૈસે આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ ઓર વગેરે દેકર આપ 4000 તક કે પૈસે આપ એક્સચેન્જ કરા સકતે હો. 24મી નવેમ્બર સુધી બેંકોમાંથી રોકડ ઉપાડ મર્યાદા નક્કી કરાઈ છે, જેના પગલે કોઈપણ નાગરિક પાણી વીજળી ગેસ શિક્ષણ અને ડ્રેનેજને લગતા બિલોની ચૂકવણી ન કરી શકે તો પણ જોડાણ કાપીને સેવા ન ખોરવવા તંત્રએ તમામ વિભાગોને તાકીદ કરી છે. સૂચના આપી છે કે કાયદેસરના જેના બિલો છે એ બધા જ બિલો 500 રૂપિયાને 1000 રૂપિયાની નોટોમાં પણ ચૂકવી શકાય અને ન ચૂકવવા હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે મુદત વધારો કરી આપ્યો છે. મહત્વનું છે કે 500 અને 1000 રૂપિયાની જૂની ચલણી નોટો રદ કરવાના ઓચિંતા નિર્ણયથી લોકો તેમજ બેન્કિંગ સેક્ટરને ભારે હાલાકીનો સામનો કરવો પડશે તેવી આશંકા સેવાઈ રહી હતી. પરંતુ રિઝર્વ બેંકની ગાઈડલાઈનને અનુસરીને દેશની તમામ બેંકો અને કેન્દ્ર સરકારના પૂરતા પ્રયાસ દ્વારા કોઈપણ અગવડ વિના લોકો પોતાના પૈસા મેળવી રહ્યા છે. કાળું નાણું અને ડુપ્લિકેટ કરન્સી અટકાવવા માટે પીએમ દ્વારા લેવાયેલા આ નિર્ણયને દેશભરમાંથી સારો આવકાર મળી રહ્યો છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. રૂપિયા 500 અને 1000ની નોટો પરના પ્રતિબંધના પગલે બે દિવસ સુધી તમામ બેંકોના એટીએમ બંધ રખાયા હતા, જે આજથી કાર્યરત થતા લોકોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી બેંકો અને પોસ્ટ ઓફિસની જેમ જ એટીએમમાંથી પૈસા લેવા દોડ્યા હતા. મોટાભાગની બેંકોના કેટલાક એટીએમ ચાલુ થતા લોકો 2000ની મર્યાદામાં એટીએમમાંથી પૈસા મેળવ્યા હતા. છેલ્લા બે દિવસથી છૂટા પૈસાની અગવડના લીધે એટીએમમાંથી પૈસા મળતા લોકોએ ખુશી વ્યક્ત કરી હતી. રેલવે મંત્રાલયે રિઝર્વેશન થયેલી મોટી રકમની ટિકિટનું કેન્સલેશન થાય તો રિફંડની રકમ રોકડમાં ચૂકવવાને બદલે ચેકથી આપવાનો નિર્ણય તાબડતોબ કર્યો છે. તારીખ 9 થી 11 નવેમ્બર દરમિયાન બુક થયેલી ટિકિટનું કેન્સલેશન આવે અને તે રકમ જો 10000 રૂપિયાથી વધુ હશે તો ચેક દ્વારા રિફંડ અપાશે. ટિકિટ કેન્સલ કરવાના નિયમ અનુસાર ટ્રેન ઉપડવાના 4 કલાક અગાઉ કન્ફર્મ ટિકિટ અને 1.5 કલાક અગાઉ વેઇટ લિસ્ટેડ ટિકિટ જમા કરાવનારો ઇરાદો સાચો હશે તેવું રેલવે મંત્રાલય માને છે. રદ થયેલી 500000ની ચલણી નોટમાં મોટી રકમનું રિઝર્વેશન કરાવી તેના કેન્સલેશન વડે નવું ચલણ મેળવી લેવાનો નુસ્ખો જોવા મળતા આ નિર્ણય થયો હોવાનું મનાય છે.
દેશભરમાં કાળું નાણું અને ભ્રષ્ટાચાર નાબૂદીને લઈ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધેલા 500 અને 1000 દરની નોટો પર પ્રતિબંધના ઐતિહાસિક નિર્ણયને મોટાભાગના લોકો આવકારી રહ્યા છે. ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે અંબાજી શહેર નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા મોડી સાંજે ફટાકડા ફોડી આતશબાજી કરી ઉજવણી કરાઈ હતી. આ નિર્ણયથી દેશનું અર્થતંત્ર સુધરશે તેવી આશા વિચાર મંચના પ્રમુખે વ્યક્ત કરી હતી. પ્રધાનમંત્રીની લોકપ્રિયતા નાનકડા શહેરમાં પણ કેટલી છે તેનો દાખલો અંબાજીમાં જોવા મળ્યો હતો. સૌ પ્રથમ તો આ એક ઐતિહાસિક નિર્ણય કરવા બદલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને હાર્દિક અભિનંદન. ભ્રષ્ટાચાર અને કાળા નાણાંની રોકથામ માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે નિર્ણય કર્યો છે તે એક ઐતિહાસિક, ભારત દેશની પ્રજા માટે લાભદાયક અને ક્રાંતિકારી નિર્ણય છે. તેમના આ નિર્ણય બદલ ભ્રષ્ટાચાર, કાળા નાણાં અને ભારત દેશમાં જે ડુપ્લિકેટ નોટોનું ભ્રમણ થઈ રહ્યું છે તેમની ઉપર સંપૂર્ણપણે રોકથામ થશે. તેનાથી ભારતના અર્થતંત્રને એક નવી દિશા અને નવો વેગ મળશે. અંબાજી શહેર નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા ભવ્ય આતિશબાજી કરીને ઉજવવામાં આવ્યો છે. અચ્છે દિન કોને કહેવામાં આવે છે તે નરેન્દ્રભાઈએ પોતાના આ નિર્ણયથી બતાવી દીધું છે. મધ્યાહન ભોજન યોજનામાં કામ કરતા સંચાલક અને રસોઈયાના પગારમાં માતબર વધારો કરવાનો નિર્ણય રૂપાણી સરકારે કર્યો છે. નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે આ અંગે માહિતી આપી હતી. મધ્યાહન ભોજન યોજનામાં કામ કરતા લગભગ 90,000 કર્મચારી ભાઈ બહેનો માટે એક ખૂબ અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ કર્મચારીઓ જે પ્રાથમિક શાળાઓમાં મધ્યાહન ભોજનની રસોઈ બનાવે છે અને બાળકોને પીરસે છે, એમની લગભગ 3 કલાકની દરરોજની કામગીરી હોય છે. એવા 90,000 કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરવાનો ખૂબ જ અગત્યનો નિર્ણય રાજ્ય સરકાર તરફથી લેવામાં આવ્યો છે. ભારત સરકારના નિયમો પ્રમાણે આમાં જે ખર્ચ થાય છે એની 60% ગ્રાન્ટ ભારત સરકાર આપે છે અને 40% ગ્રાન્ટ રાજ્ય સરકારોએ ઉપાડવાની હોય છે. આમાં જે કર્મચારીઓ કામ કરે છે એમાં એક મુખ્ય સંચાલક હોય છે, બીજા રસોઈયા હોય છે અને ત્રીજા હેલ્પર હોય છે. આમ 3 જણની ટીમ દ્વારા દરેક પ્રાથમિક શાળામાં બાળકો માટે રસોઈ બનાવવામાં આવે છે. વડોદરાના સયાજીનગર ખાતે મહિલા ઉદ્યોગ સાહસિકતાને પ્રોત્સાહન આપવાના હેતુથી સેમિનારનું આયોજન કરાયું હતું. રાજ્યના પંચાયત અને ગ્રામ વિભાગ દ્વારા મહિલાઓની ઉદ્યોગ સાહસિકતાને સલામે નામથી આયોજિત આ સેમિનારમાં નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉદ્યોગ કુશળતા ધરાવતી મહિલાઓને ઉદ્યોગ સ્થાપના અને રોજગારીની તકોનું માર્ગદર્શન પૂરું પાડવાના ઉદ્દેશ્યથી આયોજિત આ સેમિનારનો પ્રારંભ કરાવતા નીતિનભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશની વસ્તીમાં 50% સંખ્યા બહેનોની છે, ત્યારે મહિલાઓને શક્તિશાળી બનાવવાથી રાષ્ટ્રને બેવડો લાભ થશે. તો ગુજરાતની મહિલા શક્તિને વાયબ્રન્ટ સાથે જોડીને વિકાસના માર્ગે લઈ જવા રાજ્ય સરકાર સંકલ્પબદ્ધ હોવાની નેમ નીતિનભાઈએ વ્યક્ત કરી હતી. શહેરી વિકાસ મંત્રાલય દ્વારા ગાંધીનગરમાં યોજાયેલી ટ્રાફિક કોન્ફરન્સનો આજે અંતિમ દિવસ છે. શહેરી વિકાસ મંત્રાલયે 5 રાજ્યોના 8 શહેરો અને કેન્દ્રશાસિત ચંદીગઢને જનપરિવહનને પ્રોત્સાહન કરવા બદલ ઉત્તમ શહેર તરીકે જાહેર કર્યા છે. પરિવહન, નોન મોટરાઇઝ્ડ વાહન વ્યવહાર તથા માર્ગ સુરક્ષા સંબંધિત ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય શહેરોનો કરાર પામેલા શહેરોમાં ગુજરાતના 3 શહેરો ગાંધીનગર, સુરત અને રાજકોટ ઉપરાંત મધ્યપ્રદેશના ઇન્દોર અને જબલપુર, કર્ણાટકના ધારવાડ, હરિયાણાના કરનાલ તથા સિંકમના રાજધાની ગંગકોટની સમાવેશ થાય છે. ઉત્તમ જન શહેરી વાહન વ્યવહાર વર્ગમાં સુરતની ઇન્ટિગ્રેટેડ વાહન વ્યવહાર પ્રણાલી BRTS તથા ઇન્દોરને સિંહસ્થ ટ્રાફિક અભિયાન 2016 માટે પ્રશંસનીય પહેલ કરવા બદલ પસંદ કરાયા છે. ગાંધીનગરના જી બાઇક અને કરનાલની સહિયારી સાયકલ પહેલોની પ્રશંસનીય શ્રેણીમાં પસંદગી થઈ છે. કર્ણાટકની ધારવાડ ખુબલી સેવા સંબંધિત સિટી બસ સેવા માટે ઉત્તમ અને ગુજરાતના રાજકોટને પ્રશંસનીય પહેલ માટે પસંદ કરાયું છે. આ તમામ શહેરોને આયોજન રાજ્યમંત્રી તેમજ શહેરી વિકાસ મંત્રી શ્રી રાવ ઇન્દ્રજીતસિંહ દ્વારા પુરસ્કારો એનાયત કરાયા હતા. આજે ભગવાન નારાયણની આરાધનાનો દિવસ એટલે કે પવિત્ર દેવઉઠી એકાદશી છે, જેને પ્રબોધિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે મંદિરોમાં તુલસી વિવાહ થશે. અષાઢ સુદ એકાદશીએ પોઢી ગયેલા ભગવાનને 4 મહિનાની લાંબી નિદ્રા બાદ આજે કાર્તક સુદ એકાદશીએ જગાડાશે.
લક્ષણાત્મક રીતે કહીએ તો ભગવાનને જગાડવા એટલે માણસે પોતાની જાતને જગાડવી. આજના દિવસે ભગવાનના વિવાહ તુલસી સાથે કરાવવાની પરંપરા છે. આજનો દિવસ ચતુર્માસની સમાપ્તિનો દિવસ પણ ગણાય છે. આજે ઉપવાસ એકટાણા કરી ભક્તો ભગવાન વિષ્ણુની આરાધના કરશે તો તમામ મંદિરોમાં ભગવાન નારાયણના તુલસી સાથે વાસ્તે ગાસ્તે વિવાહ કરાવી શ્રદ્ધાળુઓ પૂજા અર્ચના કરશે. અને અંતમાં વાત કરીએ સ્પોર્ટ્સની તો રાજકોટના ખંઢેરી ક્રિકેટ મેદાન પર ચાલી રહેલી પ્રવાસી ઇંગ્લેન્ડ અને ભારતીય ક્રિકેટ ટીમ વચ્ચેની ટેસ્ટ મેચના ત્રીજા દિવસે ભારતીય ટીમ 37 ઓવરમાં એક વિકેટના નુકસાન પર 110 રન બનાવી હાલ રમતમાં છે. ગૌતમ ગંભીરના રૂપમાં ભારતે એક વિકેટ ગુમાવી છે. હાલ ચેતેશ્વર પૂજારા અને મુરલી વિજય રમી રહ્યા છે. આ પૂર્વે ઇંગ્લેન્ડની ટીમ પ્રથમ ઇનિંગમાં 537 રનમાં ઓલઆઉટ થઈ હતી. મોઇન અલીએ 117 રન અને સ્ટોક્સે 128 રન બનાવ્યા હતા. ઇંગ્લેન્ડ તરફથી ત્રણ બેટ્સમેનોએ ધુઆંધાર રમત દાખવી સદી ફટકારી હતી. જો રૂટ, મોઇન અલી અને સ્ટોક્સની રમતથી દોઢ જ દિવસમાં ઇંગ્લેન્ડે 537 રનનો સ્કોર બનાવ્યો હતો. ભારત તરફથી જાડેજાએ ત્રણ વિકેટ ઝડપી હતી. આ સાથે બુલેટિન સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.